हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું કચ્છી દાબેલી। તો સ્ટ્રીટ પર મળે તે રીતની ખૂબ જ ટેસ્ટી દાબેલી આજે આપણે ઘરે જ બનાવીશું। આ રેસીપીમાં બતાવો તે રીતે દાબેલી બનાવશો તો તમે સ્ટ્રીટ કે લારી પર મળતી દાબેલી ખાવાનું ભૂલી જશો। તો ઘરની એકદમ ચોખ્ખી અને સ્વાદમાં લાજવાબ દાબેલી બનાવવા માટે આપણે સૌથી પહેલાં બાફેલા બટેટા લઈ લેશું। तो આપણે અહીંયા 8 નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે। આટલા બટેટાથી તમે 12 નંગ દાબેલી સહેલાઈથી બનાવી શકો છો। આ બટેટાને આપણે એકદમ સારી રીતે મેશ કરી લેશું। તો આપણા બટેટા મેશ થઈ ગયા છે, તેમાંથી આપણે દાબેલી મસાલો બનાવી લેશું। તો દાબેલી મસાલો બનાવવા માટે આપણે આ રીતે રેડીમેડ દાબેલી મસાલો લીધો છે, તે કચ્છનો ફેમસ મસાલો છે। તો આ રીતનો રેડીમેડ દાબેલી મસાલો તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે। જો તમારે હોમમેડ દાબેલીના મસાલાની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો। આપણે અત્યારે આ જ મસાલામાંથી દાબેલીનો મસાલો બનાવશું। તો હવે આપણે દાબેલી મસાલો બનાવવા માટે પેનમાં 2 થી 3 ચમચી તેલ લઈ લેશું। તેલ થોડું ગરમ થવા દેશું। હવે જે આપણે રેડીમેડ દાબેલીનો મસાલો લીધો તો તે 250 ગ્રામનું પેકેટ છે, તેમાંથી હાફ આપણે બાઉલમાં કાઢી લેશું। એમાં થોડું પાણી એડ કરીને આપણે મસાલો થોડો આ રીતે પાતળો કરી લેશું। તેલ થોડું હલકું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે દાબેલીનો મસાલો તેમાં એડ કરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને મસાલાને આપણે 2 થી 3 મિનિટ ઉકળવા દઈશું। 2 થી 3 મિનિટ પછી આપણો મસાલો સરસ ઉકળી જાય અને આ રીતે ઘટ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે બાફેલા બટેટા મેશ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશું। મેશ કરેલા બટેટા અને દાબેલી મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આપણે જે દાબેલી મસાલો લીધો છે તે ખૂબ જ ટેસ્ટી હોય છે, તેમાં આપણે ઉપરથી ખટાશ ગળાશ કાંઈ પણ એડ કરવાની જરૂર નથી અને તેમાં મસાલા પણ રોસ્ટેડ હોય છે। તો આપણે અત્યારે એકલો દાબેલી મસાલો લીધો છે, તેમાં આપણે ઉપરથી કાંઈ પણ એડ નથી કર્યું। હવે આ બટેટા અને મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે। તો આપણે દાબેલીનો મસાલો તૈયાર છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું। આપણે જે દાબેલીનું સ્ટફિંગ બનાવ્યું છે તેને આપણે પ્લેટમાં એકદમ સારી રીતે આ રીતે ફેલાવી લેશું। ત્યારબાદ આપણે મસાલા ઉપર ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું। તો આપણે આ રીતે ડુંગળીને મસાલા ઉપર ફેલાવી દઈશું। ત્યારબાદ આપણે દાડમના દાણા એડ કરશું। મસાલા સિંગ એડ કરશું। હવે આપણે ચમચાથી આ બધી વસ્તુને થોડા મસાલામાં આ રીતે પ્રેસ કરી દઈશું। તો આપણે દાબેલીમાં ભરવાનું સ્ટફિંગ તૈયાર છે, તેમાંથી આપણે દાબેલી એસેમ્બલ કરી લેશું। તો આપણે આ દાબેલી બનાવવા માટે આ રીતે બેકરીમાં પાઉં મળે તે લીધા છે, તેમાંથી આપણે 1 પાઉં લઈ લેશું। ત્યારબાદ એમાં આપણે છરીની મદદથી આ રીતે ક્રોસ કટ લગાવશું। હવે તેમાં આપણે ઉપર નીચે લાલ તીખી ચટણી અને કોથમીર મરચાંની લીલી ચટણી લગાવીશું। આ ચટણીની રેસીપી મેં મારી ચેનલ પર અગાઉ આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તમે તે ચેક કરી શકો છો। આ રીતે ચટણી લગાવાઈ જાય ત્યારબાદ તેમાં આપણે દાબેલી મસાલો સ્ટફિંગ કરશું। તો આપણે આ દાબેલીમાં આ રીતે મસાલો ભરી દઈશું। તો આ રીતે આપણે બધી દાબેલી તૈયાર કરી લેશું। તો આપણે દાબેલીમાં આ રીતે સ્ટફિંગ ભરી દીધું છે, હવે તેને આપણે શેકી લેશું। તો આપણે દાબેલી શેકવા માટે આ રીતે તવો ગરમ કરી લેશું। ત્યારબાદ તેના ઉપર આપણે બટર લગાવીશું। હવે આપણે તૈયાર કરેલી દાબેલી તવા પર રાખી દઈશું।
તેને આપણે ઉપર નીચે થોડું બટર લગાવી દઈશું. તે જ રીતે આપણે બીજી દાબેલી પણ તવા ઉપર શેકવા રાખી દઈશું. તેને આપણે સાઈડ ચેન્જ કરીને એકદમ સારી રીતે શેકી લેશું. તો આપણે દાબેલી શેકાઈ ગઈ છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે તૈયાર થયેલી દાબેલી ઉપર આ રીતે નાયલોન સેવ લીધી છે તે લગાવી દઈશું. દાબેલીના ઉપરથી આપણે ઝીણી કટ કરેલી ડુંગળી, દાડમના બી, મસાલા સિંગ અને લીલા ધાણાથી આ રીતે ગાર્નિશ કરશું. તો આપણે સ્ટ્રીટ કે લારી પર મળે તેવી દાબેલી ઘરે જ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ કચ્છી દાબેલીની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો ને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.